જપી જા મારું નિર્ધનિયાનું નાણું કહેવાય મારો લથડાનો ટેકો મારી હવાવે જની નાગણી મેલડી તન બોલાવ અરે મારી તારો મુઠી ધૂળનો ધડી મલો એ મારા શિયાળિયાના કુળ ભાગલે મેલડી ખાવા દેશની મામા હમું કરી લે બાપા મામા સંતવાણીમાં રામગરી આવે પ્રભાતિયા આવે આલાપ આવે અનેક રાગ આવે એમ અમારા રાવળદેવની ડાક ડમરૂમાં જે રાગ જાણતા હોય એને કેદારો રાગ થાય હો હવે ભાંગતી રાય થાય એટલે કેવો ભાવ માડી આવી મધરી મધારી રાતનો માડી ગજરો મને મારી મધારી રાજનો મારો મોખો મહેમાન મારી મેલડી મટી સુમી મારી સુખે એ મારી મેલડી મન સાહેબી કેવી સાંભળે જાઓ જાઓ મળી મામા હા બાપા હાલે હાલે હાલો તમે ભૈયા હાલે છો સુખે એ મારી મેલડી યમને સાહેબી સાંભળે પણ દુઃખ પડે માઠી વેળા આવે દુઃખ પડે માઠી વેળા આવે ત્યારે મારી મેલડી જેવો ધણી સાંભળે મારા શિયાળિયાના એ કોઈ વડવાએ મારી પાસે આંગળી નો મારી મેલડી તમે ધૂપાણામાં ધૂપ કર્યો મારા વડવાના પુનરથની દેવી મારા વડવાના પુનરથની દેવી મળી તારી જૂની જગ્યાનો માલિક તારી મારી જૂની જગ્યાનો માલિક મેલડી મોટી સમય મલાવરો રાગ થતો હોય હવે મુનાભાઈ કેવો ભાવ મારો લથડાનો મારો લથડાનો ટેકો કહેવાય
કહેવાય મારી આંધળાની આંધળા કડી કહેવાય મારી જોગ માયા મારો એકલાનો બેટી એ મારો લથડાનો ટેકો મારી નિર્ધનિયાનું નાણું મારી જોગ માયા મેલડી મટીશ નહીં મારી ઝાલા બાવડા મેલીશ નહીં મારી જોગ માયા મારી શિયાળિયા નાખું ભાગલે મારી મોમાય મારી ઓય શિયાળું આહુડું પડે મારા શિયાળિયાને મારી મોમાય ને મેલડી હા લથડિયાનો ટેકો કહેવાય આંધળાની અંદર લાકડી કહેવાય અને કોર્ટની માલપા કેસ કવાડા થઈ ગયા હોય ને તો વગર દોકડાનો વકીલ બની અને આવી ઊભી ન રહી જાય તો મારી મોમાઈના મેલડી નો કહેવાય હો અમે આની હાટું થઈને ઘેરેથી બહાર નીકળવી અહીંયા મોય મન શાંતિ લેવા જો બાપ મધરી રાત થાય ને કદાચ મારી મોમાઈને ટકોર કરે કોઈ વડવાએ 5 આંગળીનો હવન કર્યો હોય થૂકેણાની મલબા થૂપ કર્યો હોય અને ખરા કારણે જો મારી જગદંબા આવે નહીં ને તો મારા શિયાળિયાના કુલ ભાગલે બેઠેલી મોમાઈને મેલડી નો કહેવાય હો તારું વેણ ભલે વયું જાય વેણ નો વટાવ જવા દેશ નહીં વેણ ભલે વયું જાય તારો વેણ નો મારી જોગ માયા વટાવ જવા દેશ અરે બાપ વેણ ભલે વયું જાય પણ વેણ નો વટાવ નો જવા દે ઈમાં તને કોણ મનાવે કોણ સમજાવે મારી મોમાઈ મેલડી તને મનાવતા મનાવતા મારા વડવા મારી વયા ગયા તને મનાવતા મનાવતા અમારા વડવા ગયા અમે તો નહીં પણ અમારા વડવાએ જો કદાચ તને ખવારી હોય અને એમાં કોકથી જો અમારું શિયાળિયાનું હકનું ખાધું હોય અને જો આવી ઊભી ન રહી જાય ને તો મારી કરમ ભાગલાની મોમાઈ ન કહેવાય